Hello friends, let us start our subject thermodynamics, chapter number 1, introduction. This is lecture number 2. So lecture number 1 માં આપણે જુદી જુદી વ્યાખ્યાઓ જોઈ ગયા. થર્મોડાયનેમિક્સ એટલે શું, તેની ડિફરન્ટ બ્રાન્ચીસ, ત્યારબાદ થર્મોડાયનેમિક્સની એપ્લિકેશન વિશે આપણે જોઈ ગયા. ધેન થર્મોડાયનેમિક સિસ્ટમ, ટાઇપ્સ ઓફ સિસ્ટમ, ધેન બાઉન્ડરી, સરાઉન્ડિંગ. સો આપણે આ જુદા જુદા ટોપિક્સ છે એ લાસ્ટ લેક્ચર 1 માં આપણે સ્ટડી કરી ગયા. નાઉ thermodynamic properties or parameter of state. Thermodynamic properties or parameters of state. Thermodynamic ગુણધર્મો. સો તે સ્ટાર્ટ કરતા પહેલા આપણે ત્રણ જુદી જુદી ડેફિનેશન્સ જોઈ લઈએ. What is state of a system? What do you mean by a state of a system? કોઈ સિસ્ટમનું સ્ટેટ તેને કહેવાય. It is condition of a system. State is the condition of a system at particular instant. State કોઈ સિસ્ટમ છે, એ સિસ્ટમની એક ચોક્કસ સ્થાયી ભૌતિક અવસ્થા. ઓકે, કોઈ એક સિસ્ટમ છે, એ સિસ્ટમની એક ચોક્કસ સ્થાયી ભૌતિક અવસ્થા એ સિસ્ટમના સ્ટેટ તરીકે ઓળખાય. ઓકે, કોઈ એક અવસ્થામાં સિસ્ટમ કોઈ એક અવસ્થામાં કોઈ ચોક્કસ કેરેક્ટરિસ્ટિક ધરાવે છે અને એ સ્થિર છે તે અવસ્થામાં, તો તેને સિસ્ટમના એક સ્ટેટ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, સિસ્ટમ કોઈ એક અવસ્થામાં કોઈ ચોક્કસ કેરેક્ટરિસ્ટિક સાથે તે સ્થિર અવસ્થામાં છે, તો તેને સિસ્ટમનું એક સ્ટેટ કહેવાય. એટલે એની એક પર્ટિક્યુલર ડેફિનેશન આપણે આ રીતે આપી શકીએ કે સિસ્ટમની સ્થાયી ભૌતિક અવસ્થા, સિસ્ટમની સ્થાયી ભૌતિક અવસ્થા સિસ્ટમના સ્ટેટ તરીકે ઓળખાય છે. હવે સિસ્ટમ એટલે શું આપણે લેક્ચર 1 માં જોઈ ગયા. ઓકે, સિસ્ટમ એટલે શું એ આપણે લેક્ચર 1 માં જોઈ ગયા કે થર્મોડાયનેમિક્સનો અભ્યાસ, અવકાશમાંની જે જગ્યા પર આપણે જે જગ્યા પર થર્મોડાયનેમિક્સનું સ્ટડી કરીએ છીએ, અભ્યાસ કરીએ છીએ, તો તે સિસ્ટમની તેને એક થર્મોડાયનેમિક સિસ્ટમ કહેવાય. અને આ થર્મોડાયનેમિક સિસ્ટમની એક સ્થાયી ભૌતિક અવસ્થા કે જ્યાં તેની કેરેક્ટરિસ્ટિક સ્થિર છે, કેરેક્ટરિસ્ટિક બદલાતી નથી, એ સ્થિર છે. એ અવસ્થામાં પર્ટિક્યુલર કેરેક્ટરિસ્ટિકમાં એ સ્થિર છે, તો તે સિસ્ટમના સ્ટેટ તરીકે ઓળખાય. હવે ઇક્વિલિબ્રિયમ સ્ટેટ કેને કહેવાય? ઓકે, ઇક્વિલિબ્રિયમ સ્ટેટ કેને કહેવાય? નો ચેન્જ ઇન કેરેક્ટરિસ્ટિક. જો સિસ્ટમની કેરેક્ટરિસ્ટિક બદલાતી ન હોય, તે સ્ટેટમાં જે સિસ્ટમની કેરેક્ટરિસ્ટિક છે એ બદલાશે નહીં. હવે તે અવસ્થામાં એ સ્થિર રહેશે. બરાબર? તો no change in characteristic of the state means that is equilibrium state. Okay, that is known as equilibrium state. Then properties, thermodynamic properties. What do you mean by properties? Properties are the characteristic of the system. Properties are the characteristic of the system which describe the state of the system. Okay, property છે એ સિસ્ટમની કેરેક્ટરિસ્ટિક છે. ઓકે, પ્રોપર્ટીઝ છે એ સિસ્ટમની કેરેક્ટરિસ્ટિક્સ છે કે જે સિસ્ટમનું એક સ્ટેટ વર્ણવે છે, સિસ્ટમના એક સ્ટેટ વિશેની આપણને ઇન્ફોર્મેશન આપે છે. ઓકે, સો પ્રોપર્ટીઝ વિશે જો આપણે જાણતા હોઈએ, સિસ્ટમના ગુણધર્મો વિશે આપણે જાણતા હોઈએ, તો આપણે તે સિસ્ટમની કેરેક્ટરિસ્ટિક છે એ વર્ણવી શકીએ, તે સિસ્ટમ વિશે કાંઈક કહી શકીએ, તેના વિશે જાણી શકીએ. સો પ્રોપર્ટીઝ આર ધ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ ધ સિસ્ટમ which describe the state of the system. Now, note that number of properties required to describe a system, number of properties required to describe a system completely depends upon nature of the system. Okay, કોઈ સિસ્ટમનું સંપૂર્ણ વર્ણન કરવા માટે કેટલા નંબર ઓફ પ્રોપર્ટીઝ છે એ જરૂરી છે, તે કેના ઉપર આધારિત છે? ઇટ ડિપેન્ડ્સ અપોન ધ નેચર ઓફ ધ સિસ્ટમ. તે સિસ્ટમના નેચર પર ડિપેન્ડ કરે છે કે સિસ્ટમના વર્ણન માટે નંબર ઓફ પ્રોપર્ટીઝ કેટલી નેસેસરી છે, જરૂરી છે. હવે સિસ્ટમ અને સરાઉન્ડિંગ આ બંને વચ્ચે હવે સિસ્ટમના ગુણધર્મોમાં ફેરફાર ક્યારે થશે? તો કે જ્યારે પણ સિસ્ટમ કોઈ ચોક્કસ ગુણધર્મો ધરાવે છે અને ચોક્કસ ગુણધર્મો સાથે તે સ્થિર છે, તો તેને આપણે સિસ્ટમનું સ્ટેટ કહીએ. અને એ ગુણધર્મો જો બદલાતા નથી તો એ ઇક્વિલિબ્રિયમ સ્ટેટ કહેવાય. બરાબર? હવે સિસ્ટમના ગુણધર્મો ક્યારે બદલાય? તો કે જ્યારે સિસ્ટમ અને સરાઉન્ડિંગ એટલે સિસ્ટમથી બહારનો અવકાશ. ઓકે,
જેના ઉપર તમે થર્મોડાયનેમિક્સનો સ્ટડી કરો છો એ જગ્યા એટલે સિસ્ટમ ને તેનાથી બહારનો અવકાશ એટલે સરાઉન્ડિંગ અને તે બંનેને અલગ પાડતી રેખા એટલે બાઉન્ડ્રી. બરાબર. હવે આ સિસ્ટમ અને સરાઉન્ડિંગ વચ્ચે કાંઈ અનબેલેન્સ હોય, સિસ્ટમ અને સરાઉન્ડિંગ વચ્ચે કાંઈ અનબેલેન્સિંગ હોય તો સિસ્ટમના ગુણધર્મો બદલાશે. ઓકે. if there is unbalance between system and surrounding, then the property of the system will change. ત્યારે સિસ્ટમની પ્રોપર્ટીઝ એટલે કે ગુણધર્મો છે એ બદલાશે. ઓકે. સો આપણે જુદી જુદી ત્રણ વ્યાખ્યાઓ જોઈ ગયા, સ્ટેટ, ઇક્વિલિબ્રિયમ સ્ટેટ અને પ્રોપર્ટીઝ વિશે. હવે આપણે આગળ અભ્યાસ કરીશું જુદી જુદી થર્મોડાયનેમિક પ્રોપર્ટીઝ વિશે. નાઉ thermodynamic properties or parameter of state. હવે જુદી જુદી thermodynamic properties અલગ અલગ ચાર પ્રકારની હોય છે. There are four different types of properties. First one is basic properties or primary properties. Then second one is derived properties or secondary properties. Then transport properties and composite properties. Okay. So let us see one by one. First one is basic properties or you can say primary properties. Basic ગુણધર્મો. જેમાં સૌપ્રથમ first one pressure. Pressure is denoted by P. Pressure is denoted by P. તેને P વડે દર્શાવવામાં આવે છે. and P is equal to force divided by area. P is equal to force divided by area. જો આપણે તેની વ્યાખ્યા આપીએ તો pressure exerted by a fluid per unit area. Pressure is the force exerted by fluid per unit area. Okay. એકમ ક્ષેત્ર ફ્લુઇડ દ્વારા એકમ ક્ષેત્રફળ પર લાગતા બળને દબાણ કહેવાય. જો એરિયા એ છે એ યુનિટ થઈ જાય 1 એકમ. ઓકે. તો ત્યારે જે P છે એ F જેટલું થઈ જાય. તો એકમ ક્ષેત્રફળ પર લાગતા બળને દબાણ કહેવાય. સિમ્પલ ડેફિનેશન આ રીતે આપી શકાય કે એકમ ક્ષેત્રફળ પર લાગતા બળને પ્રેશર P કહેવાય, દબાણ કહેવાય. ઓકે. તો અહીંયા આપણે સિસ્ટમની વાત કરીએ છીએ, થર્મોડાયનેમિક સિસ્ટમ. તો થર્મોડાયનેમિક સિસ્ટમના એકમ ક્ષેત્રફળ પર લાગતા બળને તે સિસ્ટમનું દબાણ કહેવાય. ઓકે. નાઉ તેના એકમો વિશે વાત કરીએ આપણે. તેના એકમો વિશે વાત કરીએ તો તેના પ્રચલિત એકમો જે આપણે કેલ્ક્યુલેશન દરમિયાન યુઝ કરવાના છીએ તે છે એસઆઈ એકમની વાત કરીએ આપણે તો ન્યૂટન પર મીટર સ્ક્વેર. અને ન્યૂટન પર મીટર સ્ક્વેરને બીજું પાસ્કલ તરીકે પણ ઓળખવામાં આવે છે. 1 ન્યૂટન પર મીટર સ્ક્વેર એટલે 1 પાસ્કલ. એટલે ન્યૂટન પર મીટર સ્ક્વેરને પાસ્કલ તરીકે ઓળખવામાં આવે છે, જે પ્રેશરનો એસઆઈ યુનિટ છે. બીજા યુનિટની વાત કરીએ તો કેજીએફ પર સેન્ટીમીટર સ્ક્વેર. અને તેનો ન્યૂટન પર સેન્ટીમીટર સ્ક્વેર સાથેનો રિલેશન 1 kgf પર સેન્ટીમીટર સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 9.81 ન્યૂટન પર સેન્ટીમીટર સ્ક્વેર. ઓકે. then 1 newton per meter square is equal to 1 pascal. then 1 bar, this is important unit of pressure, bar. 1 bar is equal to 10 raised to 5 newton per meter square. ખાસ યાદ રાખજો 1 બાર એટલે 10 ની 5 ઘાત ન્યૂટન પર મીટર સ્ક્વેર. જો તમને પ્રેશર આપેલું છે કે 6.3 બાર, સિસ્ટમનું દબાણ 6.3 બાર છે, તો તેને તમારે કેલ્ક્યુલેશન એક્ઝામ્પલ દરમિયાન તમારે ન્યૂટન પર મીટર સ્ક્વેરમાં કન્વર્ટ કરવું પડશે. તો 1 બાર is equal to 10 raised to 5 ન્યૂટન પર મીટર સ્ક્વેર છે. તો 6.3 બાર એટલે શું થશે? તો કે 6.3 બાર ને ન્યૂટન પર મીટર સ્ક્વેરમાં કન્વર્ટ કરવા હોય તો તેને 10 raised to 5 વડે મલ્ટીપ્લાય કરવા પડશે. ઓકે. સો ન્યૂટન પર મીટર સ્ક્વેર ઇઝ પાસ્કલ. then 1 bar is equal to 10 raised to 5 newton per meter square. next is atmospheric pressure. atmospheric pressure means 1 atmosphere means કે atmospheric pressure means કે જે હવા છે એ pressure exerted by air on different things. okay. pressure exerted by air on different things. okay. હવા દ્વારા જે જુદી જુદી વસ્તુઓ ઉપર જે કંઈ પણ દબાણ લાગે છે આપણા બોડી પર. ઓકે. આ માર્કર છે તો માર્કરની જે સરફેસ છે એના ઉપર હવા દ્વારા એર દ્વારા કંઈક પ્રેશર છે એ લાગેલું હોય છે. તો pressure exerted by air on different things is known as atmospheric pressure. અને આ atmospheric pressure એક વાતાવરણનું દબાણ 1 atmosphere એટલે 1.01325 બાર. 1 atmosphere means 1.01325 બાર. અને 1 બાર એટલે 10 raised to 5 ન્યૂટન પર મીટર સ્ક્વેર. સો આને ન્યૂટન પર મીટર સ્ક્વેરમાં કન્વર્ટ કરવું હોય તો મલ્ટીપ્લાય બાય 10 raised to 5 કરી દેવાના. ઓકે. નેક્સ્ટ આપણે જોઈએ કે કોઈ પણ દબાણ માપક સાધન હોય, કોઈ પણ દબાણ માપક સાધન હોય તો તે દબાણ માપક સાધન વડે તમે જે દબાણ મેળવો છો તે દબાણ એટમોસ્ફેરિક પ્રેશરની સાપેક્ષે કેટલું ઓછું કે વધારે છે, વાતાવરણના દબાણ કરતાં
દબાણ કેટલું વધારે છે કે વાતાવરણના દબાણ કરતાં દબાણ કેટલું ઓછું છે તે આપણને માપીને આપે છે. ઓકે, તે આપણને માપીને આપે છે. સો એઝ અ એક્ઝામ્પલ, વાતાવરણના દબાણ કરતાં જો સિસ્ટમનું દબાણ વધારે છે, આ છે એબ્સોલ્યુટ ઝીરો લાઇન, એબ્સોલ્યુટ વેક્યુમ જેને કહેવાય. ઓકે, ડેટમ લાઇન તરીકે એબ્સોલ્યુટ વેક્યુમ ને લેવામાં આવે. સો P એબ્સોલ્યુટ અહીંયા કેવું હશે? 0. આપણે કોઈ પણ એક્ઝામ્પલ ગણશું તો ત્યારે એબ્સોલ્યુટ પ્રેશર છે એ ધ્યાનમાં લેશું કેલ્ક્યુલેશન માટે. ઓકે, સો અહીંયા એબ્સોલ્યુટ પ્રેશર કેટલું છે? 0. સો આ 0 ડેટમ લાઇન છે જેને એબ્સોલ્યુટ વેક્યુમ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, સો અહીંયા છે પ્રેશર, એબ્સોલ્યુટ પ્રેશર 0 છે. આ જે છે એટમોસ્ફિયરિક પ્રેશર છે અહીંયાથી અહીંયા સુધી. ઓકે, 1 એટમોસ્ફિયર 1.01325 bar. હવે એટમોસ્ફિયરિક પ્રેશર જે છે, એરનું પ્રેશર જે છે, તેના કરતાં સિસ્ટમનું પ્રેશર કેટલું વધારે છે તેની સાપેક્ષમાં કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ છે એ તમને દર્શાવશે. સો એ તમને કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા તમે પ્રેશર મેઝર કરશો તો એ તમને આ વેલ્યુ દર્શાવશે જેને ગેજ પ્રેશર કહેવામાં આવે છે. જેને શું કહેવાય? ગેજ પ્રેશર. ઓકે, જો એટમોસ્ફિયરિક પ્રેશર કરતાં પ્રેશર વધારે હોય તો એ ગેજ પ્રેશર તરીકે ઓળખાય છે. કેટલું વધારે છે એ ગેજ પ્રેશર તરીકે ઓળખાય છે. અને કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા તમે મેઝર કરશો તો તમને આ વેલ્યુ દર્શાવશે. હવે આના પરથી સિસ્ટમનું એબ્સોલ્યુટ પ્રેશર મેળવવું હોય, આ જે સિસ્ટમ છે કે જેનું દબાણ આટલું છે તે એબ્સોલ્યુટ પ્રેશર મેળવવું હોય તો એબ્સોલ્યુટ પ્રેશર આ સિસ્ટમનું કેટલું થશે? આટલું. એબ્સોલ્યુટ પ્રેશર સિસ્ટમનું કેટલું થશે? આટલું. બરાબર? તો તમે અહીંયા જોઈ શકો છો કે આ સિસ્ટમનું એબ્સોલ્યુટ પ્રેશર છે એ ગેજ પ્રેશર પ્લસ એટમોસ્ફિયરિક પ્રેશર જેટલું થશે. ઓકે, એબ્સોલ્યુટ પ્રેશર જો સિસ્ટમનું પ્રેશર એટમોસ્ફિયરિક પ્રેશર કરતાં વધારે હોય તો આપણને જે વેલ્યુ મળશે એ કઈ વેલ્યુ મળશે? ગેજ પ્રેશર. એ ગેજ પ્રેશરમાં એટમોસ્ફિયરિક પ્રેશર એડ કરવાથી આપણને સિસ્ટમનું એબ્સોલ્યુટ પ્રેશર મળશે. ગેજ પ્રેશરમાં, આપેલા ગેજ પ્રેશરમાં એટમોસ્ફિયરિક પ્રેશર એડ કરવાથી એબ્સોલ્યુટ પ્રેશર મળશે. આના પરથી તમે આવું પણ કહી શકો કે ગેજ પ્રેશર ઇઝ ડિફરન્સ ઓફ એબ્સોલ્યુટ પ્રેશર એન્ડ એટમોસ્ફિયરિક પ્રેશર. ઓકે, નાઉ હવે જો પ્રેશર જે સિસ્ટમનું છે, સિસ્ટમનું પ્રેશર એ વાતાવરણના દબાણ કરતાં ઓછું હોય, સિસ્ટમનું પ્રેશર વાતાવરણના દબાણ કરતાં જો ઓછું હોય, વાતાવરણનું દબાણ એટમોસ્ફિયરિક પ્રેશર, વાતાવરણના દબાણ કરતાં સિસ્ટમનું પ્રેશર કેવું છે? ઓછું છે. એટલું. બરાબર? તો તમને જે દબાણ માપક સાધન છે, પ્રેશર મેઝરમેન્ટ ડિવાઇસ જે છે તે તમને આ વેલ્યુ દર્શાવશે. પ્રેશર મેઝરમેન્ટ ડિવાઇસ છે તમને આ વેલ્યુ દર્શાવશે. બરાબર? વાતાવરણના દબાણની સાપેક્ષે કેટલું ઓછું છે એ વેલ્યુ દર્શાવશે. વાતાવરણના દબાણની સાપેક્ષે સિસ્ટમનું દબાણ કેટલું ઓછું છે તે વેલ્યુ દર્શાવશે. અને ઓછા દબાણને આપણે P વેક્યુમ તરીકે ઓળખશું, વેક્યુમ પ્રેશર. જો સિસ્ટમનું દબાણ વાતાવરણના દબાણ કરતાં ઓછું હોય તો જેટલું તે ઓછું છે એ વેક્યુમ પ્રેશર તરીકે ઓળખાય. ઓકે, હવે આ સિસ્ટમનું એબ્સોલ્યુટ પ્રેશર મેળવવું હોય તો એબ્સોલ્યુટ પ્રેશર કેને કહેવાય? તો કે એબ્સોલ્યુટ વેક્યુમ લાઇન જે છે, એબ્સોલ્યુટ વેક્યુમ લાઇન, ડેટમ લાઇન જે છે એની સાપેક્ષે જે દબાણ ટોટલ હોય એ એબ્સોલ્યુટ પ્રેશર કહેવાય. તો આ સિસ્ટમ જે છે એનું એબ્સોલ્યુટ પ્રેશર એબ્સોલ્યુટ વેક્યુમ લાઇનની સાપેક્ષે એટલે કે આ થશે એબ્સોલ્યુટ પ્રેશર. સો અહીંયા તમે જુઓ છો કે P એબ્સોલ્યુટ પ્લસ તમને જે મેઝરમેન્ટ ડિવાઇસ દ્વારા વેક્યુમ પ્રેશર મળેલું છે એ બંનેનો સરવાળો કરશો તો એટમોસ્ફિયરિક પ્રેશર થશે. P વેક્યુમ પ્લસ P એબ્સોલ્યુટ ઇઝ ઇક્વલ ટુ P એટમોસ્ફિયર. ઓકે, સો આના ઉપરથી સિસ્ટમનું એબ્સોલ્યુટ પ્રેશર મેળવવું હોય તો કઈ રીતે મળશે? તો કે P એબ્સોલ્યુટ ઇઝ ઇક્વલ ટુ P એટમોસ્ફિયર માઇનસ P વેક્યુમ. માઇનસ P વેક્યુમ. જો સિસ્ટમનું દબાણ, બરાબર, ફરીથી અહીંયા જોજો, જો સિસ્ટમનું દબાણ એટમોસ્ફિયરિક પ્રેશર કરતાં વધારે હોય તો તમને ગેજ પ્રેશર દર્શાવેલું હશે. અને ગેજ પ્રેશર, એટમોસ્ફિયરિક પ્રેશરમાં એ ગેજ પ્રેશર એડ કરવામાં આવે એટલે તમને સિસ્ટમનું એબ્સોલ્યુટ પ્રેશર, નિરપેક્ષ દબાણ ગુજરાતીમાં જેને કહેવાય એ નિરપેક્ષ દબાણ મળશે. અને જો સિસ્ટમનું પ્રેશર એટમોસ્ફિયરિક પ્રેશર કરતાં ઓછું હશે તો વેક્યુમ પ્રેશર મળશે. અને એટમોસ્ફિયરિક પ્રેશરમાંથી આ વેક્યુમ પ્રેશર બાદ કરવાથી તમને સિસ્ટમનું એબ્સોલ્યુટ પ્રેશર મળશે. સો પ્રેશર વિશે આપણે જુદી જુદી તમામ માહિતી જોઈ ગયા. નિરપેક્ષ દબાણ એટલે એબ્સોલ્યુટ ઝીરો જે ડેટમ લાઇન છે અથવા તો એબ્સોલ્યુટ વેક્યુમ લાઇનની સાપેક્ષે જે સિસ્ટમનું દબાણ માપવામાં આવે તે એબ્સોલ્યુટ પ્રેશર, નિરપેક્ષ દબાણ તરીકે ઓળખાય છે. નાઉ બેઝિક પ્રોપર્ટીઝમાં સેકન્ડ વન, માસ. માસ ઇઝ ડિનોટેડ બાય સ્મોલ m. ઓકે, તેને સ્મોલ m વડે દર્શાવવામાં આવે છે. ઓકે, અને તેની વ્યાખ્યા વિશે આપણે વાત કરીએ તો આપણે બધા જાણીએ છીએ કે પદાર્થની અંદર રહેલા દ્રવ્યના જથ્થાને તે પદાર્થનું માસ કહેવાય. સિસ્ટમની અંદર રહેલા દ્રવ્યના જથ્થાને સિસ્ટમનું માસ કહેવાય. ઓકે, સો માસ m
quantity of matter inside a system is known as mass of the system. તેનો SI એકમની વાત કરીએ તો કિલોગ્રામ એ તેનો SI એકમ છે જે kg વડે દર્શાવવામાં આવે છે. ઓકે, સો નેક્સ્ટ થર્ડ પ્રોપર્ટી, થર્ડ બેઝિક પ્રોપર્ટી ઇઝ ટેમ્પરેચર, તાપમાન, જેને કેપિટલ T વડે દર્શાવવામાં આવે છે. ટેમ્પરેચર ઇઝ ડિનોટેડ બાય કેપિટલ T. તેની આપણે સિમ્પલ ડેફિનેશન, તાપમાન, ટેમ્પરેચર એટલે શું, આપણે બધા ડેઈલી એ વર્ડનો યુઝ કરતા હોઈએ છીએ. ટેમ્પરેચર બહુ હાઈ છે, ટેમ્પરેચર બહુ લો છે, બટ ટેમ્પરેચરની પ્રોપર ડેફિનેશન શું, વ્યાખ્યા કઈ રીતે આપી શકાય એ આપણે આપી શકતા નથી. સો ઇટ્સ વેરી ઇઝી. કોઈ પણ પાર્ટને આપણે ટચ કરીએ છીએ, ગરમ પાર્ટ છે તો એનું ટેમ્પરેચર વધારે હોય તો આપણે એમ કહીએ છીએ ટચ કરીને કે ખૂબ જ ગરમ છે, હોટ છે. ઓકે, અને જો બહુ ઠંડો હોય, કોઈ આઈસ ક્યુબ તમે હાથમાં પકડો તો આપણે ટચ કરીને સીધું એને કહીએ છીએ કે ખૂબ જ ઠંડુ છે. બરાબર. સો કોઈ પણ પદાર્થ, કોઈ પણ સિસ્ટમ, કોઈ પણ પદાર્થ કેટલો ઠંડો છે કે ગરમ, કેટલો ઠંડો છે કે ગરમ તે દર્શાવતો કોઈ ગુણધર્મ એટલે ટેમ્પરેચર. ઓકે, કોઈ પણ પદાર્થ ઠંડો છે કે કેટલો ઠંડો છે કે કેટલો ગરમ છે એ દર્શાવતો ગુણધર્મ એટલે તાપમાન. ઓકે, it is the measure of the degree of hotness and coldness. Temperature is the measure of degree of hotness and coldness. In other words, we can say kinetic fraction of internal energy of a substance is known as temperature. કોઈ પણ સબસ્ટન્સ છે તેની આંતરિક ઉર્જાનો કાઇનેટિક પાર્ટ જે છે, આંતરિક સિસ્ટમની અંદર રહેલી જે ઉર્જા છે એનો કાઇનેટિક પાર્ટ છે એ ટેમ્પરેચર તરીકે ઓળખાય છે. કાઇનેટિક ફ્રેક્શન ઓફ ઇન્ટરનલ એનર્જી ઓફ અ સબસ્ટન્સ ઇઝ નોન એઝ ટેમ્પરેચર. તેના જુદા જુદા એકમો વિશે આપણે વાત કરીએ તો ડિગ્રી સેલ્સિયસ, તો ડિગ્રી સેલ્સિયસમાં ટેમ્પરેચર મેઝર કરી શકાય. જનરલી આપણે આ યુઝ કરતા હોઈએ છીએ. ધેન કેલ્વિન, ધેન ફેરનહીટ. ઓકે, સો ટેમ્પરેચર જે છે એ સેલ્સિયસ, કેલ્વિન અને ફેરનહીટ આવા જુદા જુદા એકમોમાં મેઝર કરી શકાય. ઓકે, હવે કેલ્વિન અને સેલ્સિયસ વચ્ચેનો રિલેશન આપણા માટે ખાસ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે જે કંઈ પણ એક્ઝામ્પલનો ડેટા આપેલો હશે તે સેલ્સિયસમાં આપેલો હશે અને ઓલવેઝ આપણે જે ટેમ્પરેચર કેલ્ક્યુલેશનમાં લેવાનું છે એ કેલ્વિનમાં લેવાનું છે. સો દરેક વખતે તમારે સેલ્સિયસમાં આપેલા ટેમ્પરેચરને કેલ્વિનમાં કન્વર્ટ કરવું પડશે. જો કેલ્વિનમાં ઓલરેડી આપેલું છે તો કન્વર્ઝન કરવાની જરૂર નહીં રહે, પણ જો સેલ્સિયસમાં ટેમ્પરેચર આપેલું હશે તો તેમાં 273 એડ કરવાથી તમને ટેમ્પરેચર છે એ કેલ્વિનમાં મળશે. સો એઝ એ એક્ઝામ્પલ 0 સેલ્સિયસ. ઓકે, ટેમ્પરેચર કોઈ પણ સિસ્ટમનું છે 0 સેલ્સિયસ હોય તો 0 + 273 એટલે કેલ્વિનમાં એ કેટલું થશે? 273 કેલ્વિન. ઓકે, કેલ્વિનમાં કેટલું થશે? 0 + 273 એટલે કે 273 કેલ્વિન. કોઈ સિસ્ટમનું અનધર એક્ઝામ્પલ, કોઈ સિસ્ટમનું ટેમ્પરેચર 27 ડિગ્રી સેલ્સિયસ આપેલું છે તો 27 સેલ્સિયસની જગ્યાએ લખી નાખો 27 + 273 એટલે 300. 27 + 273 એટલે કે 300. તો એ સિસ્ટમનું ટેમ્પરેચર કેલ્વિનમાં કેટલું થશે? 300 કેલ્વિન. સો 27 ડિગ્રી સેલ્સિયસ ઇઝ ઇક્વલ ટુ 300 કેલ્વિન. અને બીજો એક રિલેશન જે આપણે ઉપયોગમાં નહીં આવે પણ તમારી જાણ માટે કે સેલ્સિયસ અને ફેરનહીટ એ બંને વચ્ચેનો રિલેશન 9/5 C, 9/5 × C + 32. ફેરનહીટ ઇઝ ઇક્વલ ટુ 9/5 C + 32. સો આ થયો જુદા જુદા યુનિટ્સ ટેમ્પરેચરના અને તેમના વચ્ચેનો રિલેશન. હવે એબ્સોલ્યુટ ઝીરો ટેમ્પરેચર એટલે શું? તો કે કોઈ પણ પદાર્થ છે એની અંદર શું આવેલા હોય છે? અણુઓ. અને જે અણુઓ છે એ સ્થિર હોતા નથી. તેની અંદર રહેલી એનર્જી, અંદર રહેલી અણુઓની અંદર રહેલી, પરમાણુઓની અંદર રહેલી એનર્જીના કારણે એ સતત ગતિમાં હોય છે. તે સતત ગતિમાં હોય છે. તેની અંદર ફ્રી ઇલેક્ટ્રોન્સ હોય તો તે સતત ગતિ કરતા હોય છે અને પરમાણુઓ પણ પોતાની જગ્યાએ વાઇબ્રેશન કરતા હોય છે. હવે આ પરમાણુઓ કોઈ પણ સિસ્ટમને એટલા નીચા તાપમાને લઈ જવામાં આવે, તેનું તાપમાન ઘટાડતા રહીએ અને એટલા નીચા તાપમાને લઈ જવામાં આવે કે તેની અંદરના રહેલા પરમાણુઓની ગતિ શૂન્ય થઈ જાય, એટલે કે તે સ્થિર થઈ જાય, તે હલનચલન કરી શકે નહીં. તેની અંદર રહેલા પરમાણુઓની ગતિ શૂન્ય થઈ જાય, એટલા નીચા તાપમાન સુધી લઈ જવામાં આવે તો તેને એબ્સોલ્યુટ ઝીરો ટેમ્પરેચર તરીકે ઓળખવામાં આવે છે. જે તાપમાને પદાર્થમાં રહેલા પરમાણુઓની ગતિ શૂન્ય થઈ જાય, તે સ્થિર થઈ જાય, તે તાપમાનને એબ્સોલ્યુટ ઝીરો ટેમ્પરેચર તરીકે ઓળખવામાં આવે છે. અને આ એબ્સોલ્યુટ ઝીરો ટેમ્પરેચર એટલે શું? તો કે કોઈ પણ પદાર્થને તમે -273 ડિગ્રી સેલ્સિયસ, -273 ડિગ્રી સેલ્સિયસ
-273 ડિગ્રી સેલ્સિયસ સુધી જો કોઈ ઓબ્જેક્ટ કોઈ સિસ્ટમને લઈ જવામાં આવે તો તે સિસ્ટમની અંદર રહેલા પરમાણુઓની ગતિ શૂન્ય થઈ જાય છે. સો -273 ડિગ્રી સેલ્સિયસ મીન્સ 0 કેલ્વિન. અહીંયા તમે -273 ડિગ્રી સેલ્સિયસ મૂકશો તો +273 એટલે 0 કેલ્વિન થશે. અને આ 0 કેલ્વિન જે ટેમ્પરેચર છે એ એબ્સોલ્યુટ 0 ટેમ્પરેચર તરીકે ઓળખાય છે. 0 કેલ્વિન કે જ્યાં -273 ડિગ્રી સેલ્સિયસ કે 0 કેલ્વિન કે જ્યાં પદાર્થની અંદર રહેલા પરમાણુઓની ગતિ શૂન્ય થઈ જાય, અણુઓ સ્થિર થઈ જાય, તે એબ્સોલ્યુટ 0 ટેમ્પરેચર તરીકે ઓળખાય છે. નિરપેક્ષ શૂન્ય તાપમાન તરીકે ઓળખાય છે. ધેન એબ્સોલ્યુટ ટેમ્પરેચર. એબ્સોલ્યુટ 0 ટેમ્પરેચરની સાપેક્ષે જે ટેમ્પરેચર મેઝર કરવામાં આવે, એબ્સોલ્યુટ 0 ટેમ્પરેચરની સાપેક્ષે જે ટેમ્પરેચર મેઝર કરવામાં આવે તેને આપણે એબ્સોલ્યુટ ટેમ્પરેચર તરીકે ઓળખીએ છીએ. નાઉ બેઝિક પ્રોપર્ટીઝમાં ફોર્થ વોલ્યુમ, કદ. સિસ્ટમે અવકાશમાં રોકેલી જગ્યાને તે સિસ્ટમના કદ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, રિજિયન કવર્ડ બાય અ સિસ્ટમ. જે રિજિયન જે અવકાશમાં જગ્યા રોકે છે સિસ્ટમ, તે સિસ્ટમના વોલ્યુમ, કદ તરીકે ઓળખવામાં આવે છે અને જેને કેપિટલ V વડે દર્શાવવામાં આવે છે. તેનો એકમ SI સિસ્ટમમાં તેનો એકમ મીટર ક્યુબ. ઓકે, સો વોલ્યુમ સિસ્ટમે અવકાશમાં રોકેલી જગ્યા અને તેનો એકમ મીટર ક્યુબ. હવે આપણે જોઈએ નેક્સ્ટ ડેફિનેશન. તેમાં કે વોલ્યુમને બદલે સ્પેસિફિક વોલ્યુમ આપેલું હોય તો એમાં શું ડિફરન્સ છે? સ્પેસિફિક વોલ્યુમ ઇઝ ડિનોટેડ બાય સ્મોલ v and it is the volume of the system having unit mass. Volume of the system having unit mass is known as specific volume. એકમ દળની સિસ્ટમનું કદ જો માસ એકમ કરી દેવામાં આવે તો જે કદ છે એને જ સ્પેસિફિક વોલ્યુમ કહેવાય. સો એકમ દળની સિસ્ટમનું કદ તે સિસ્ટમના સ્પેસિફિક વોલ્યુમ એટલે કે વિશિષ્ટ કદ તરીકે ઓળખાય છે. એકમ દળની સિસ્ટમનું કદ સિસ્ટમના સ્પેસિફિક વોલ્યુમ વિશિષ્ટ કદ તરીકે ઓળખાય છે. આ સ્પેસિફિક વોલ્યુમના યુનિટ વિશે વાત કરીએ તો વોલ્યુમનો યુનિટ મીટર ક્યુબ ડિવાઇડેડ બાય માસનો યુનિટ કેજી. સો સ્પેસિફિક વોલ્યુમનો યુનિટ થશે મીટર ક્યુબ પર કેજી. નેક્સ્ટ ફિફ્થ વન ઇઝ ડેન્સિટી. ફિફ્થ બેઝિક પ્રોપર્ટી ઇઝ density. It is denoted by rho. It is denoted by rho and it is the ratio of mass of the system to the volume of the system. Okay, સિસ્ટમના માસ અને સિસ્ટમના કદનો ગુણોત્તર. ઓકે, તમે ડિફાઇન કરવા માટે વોલ્યુમ જે છે એને યુનિટ કરી દઈએ તો કે કોઈ પણ સિસ્ટમ એવી સિસ્ટમ કે જેનું કદ એકમ હોય તો એકમ કદની સિસ્ટમનું દળ, એકમ કદ ધરાવતી સિસ્ટમનું દળ તે સિસ્ટમની ડેન્સિટી ઘનતા તરીકે ઓળખાય છે. એકમ કદની સિસ્ટમનું દળ તે સિસ્ટમની ઘનતા તરીકે ઓળખાય છે, rho તરીકે ઓળખાય છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે સ્પેસિફિક વોલ્યુમ ડિવાઇડેડ બાય માસ અને ડેન્સિટી rho is mass divided by volume and these both are reverse of each other. So density rho is the reciprocal of specific volume. Rho is equal to 1 divided by specific volume small v. હવે ડેન્સિટીના યુનિટ વિશે વાત કરીએ તો માસ ડિવાઇડેડ બાય વોલ્યુમ એટલે કે માસનો યુનિટ કેજી અને વોલ્યુમનો યુનિટ મીટર ક્યુબ. સો આ વાત થઈ વોલ્યુમ, સ્પેસિફિક વોલ્યુમ અને ડેન્સિટી. નાઉ નેક્સ્ટ સિક્સ્થ પ્રોપર્ટી વેલોસિટી. અહીંયા આપણે વેલોસિટી છે એને કેપિટલ C વડે ડિનોટ કરશું. કેપિટલ C વડે દર્શાવવામાં આવશે વેલોસિટીને C and it is the distance traveled in particular direction divided by time taken for that distance to be traveled. Okay, it is rate of change of its position in given direction with respect to some reference. કોઈ રેફરન્સની સાપેક્ષે કોઈ સિસ્ટમ છે એ કાંઈ પોતાની પોઝિશન બદલે છે અને એક જગ્યાએથી બીજી જગ્યાએ થોડુંક ડિસ્ટન્સ છે ટ્રાવેલ કરે છે તો તે ટ્રાવેલ રેફરન્સની સાપેક્ષે જે ટ્રાવેલ કરેલું ડિસ્ટન્સ અને એ માટે લાગેલો સમય, ટાઈમ ટેકન ફોર ધેટ, ધ રેશિયો ઓફ ધીસ બોથ ઇઝ નોન એઝ વેલોસિટી. રેટ ઓફ ચેન્જ ઓફ ઇટ્સ પોઝિશન ઇન ગિવન ડિરેક્શન વિથ રિસ્પેક્ટ ટુ રેફરન્સ. અને તેના એકમ વિશે વાત કરીએ તો યુનિટ ઓફ વેલોસિટી મીટર પર સેકન્ડ. નાઉ next derived properties. First derived properties or secondary properties is internal energy, આંતરિક ઉર્જા. internal energy, આંતરિક ઉર્જા U, કેપિટલ U વડે દર્શાવવામાં આવે છે. આપણે જોઈ ગયા છે કોઈ પણ પદાર્થ છે એ અણુઓનો બનેલો હોય છે, તેની અંદર અણુઓ આવેલા હોય છે, એટમ્સ. સો આ જે તમામ એટમ્સ છે એની અંદર કંઈક ઉર્જા રહેલી હોય છે, બરાબર? તો કોઈ પણ સિસ્ટમ છે એની અંદર રહેલા પરમાણુઓની ઉર્જાનો કુલ સરવાળો એ સિસ્ટમની અંદરની કુલ ઉર્જા
એ આંતરિક ઉર્જા તરીકે ઓળખાય. સિસ્ટમની અંદર રહેલી કુલ ઉર્જા એટલે તે સિસ્ટમની આંતરિક ઉર્જા, જે સિસ્ટમની અંદર રહેલી છે. ઓકે, તો સિસ્ટમની અંદર રહેલા પરમાણુઓની ઉર્જાનો કુલ સરવાળો તે સિસ્ટમની ઇન્ટરનલ એનર્જી આંતરિક ઉર્જા કેપિટલ યુ તરીકે ઓળખાય છે. હવે સિસ્ટમની અંદર રહેલી ઉર્જા છે આંતરિક ઉર્જા, ઇન્ટરનલ એનર્જી એ સિસ્ટમની અંદર રહેલી ઉર્જા છે, એટલે તેનો યુનિટ છે એકમ વિશે આપણે જોઈએ તો એ ઉર્જાનો એકમ એ જ ઇન્ટરનલ એનર્જીનો એકમ થશે, એટલે કે જૂલ. ઓકે, જૂલ જે is the unit of internal energy. હવે સ્પેસિફિક ઇન્ટરનલ એનર્જી is denoted by small u and it is the internal energy of the system per unit mass. એકમ દળ ધરાવતી સિસ્ટમની આંતરિક ઉર્જા એ વિશિષ્ટ આંતરિક ઉર્જા તરીકે ઓળખાય છે. તેનો એકમ જૂલ પર કેજી થશે. સ્પેસિફિક ઇન્ટરનલ એનર્જી નો એકમ જૂલ પર કેજી થશે. નાઉ નેક્સ્ટ ઇન્ટરનલ એનર્જી બાદ નેક્સ્ટ સેકન્ડ is flow work. Flow work is equal to P multiplied by V. Flow work ની આપણે ડેફિનેશન બે અલગ જુદી રીતે આપી શકીએ. સિસ્ટમની કોઈ પણ વહન પ્રક્રિયા સાથે ફ્લો પ્રોસેસ સાથે રિલેટેડ વર્ક હોય, ફ્લો પ્રોસેસ દરમિયાન થતું કાર્ય અથવા ફ્લો પ્રોસેસ દ્વારા થતું કાર્ય, તો એ ફ્લો પ્રોસેસ દરમિયાન વહન થતું હોય તો એ વહન પ્રક્રિયા દરમિયાન જે કંઈ પણ કાર્ય થાય તે ફ્લો વર્ક તરીકે ઓળખાય છે. વહન પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યને ફ્લો વર્ક કહેવામાં આવે છે. હવે આપણે એની વ્યાખ્યા બીજી રીતે જે એનું ઇક્વેશન છે એ મુજબ આપીએ તો કોઈપણ સિસ્ટમનું નિરપેક્ષ દબાણ એબ્સોલ્યુટ પ્રેશર, કોઈપણ સિસ્ટમનું નિરપેક્ષ દબાણ અને તેનું કદ ના ગુણાકારને, ના મલ્ટીપ્લિકેશનને ફ્લો વર્ક કહેવાય. ઓકે, સો બે જુદી વ્યાખ્યા. વહન પ્રક્રિયા સાથે સંકળાયેલા ફ્લો પ્રોસેસ સાથે સંકળાયેલા કાર્યને ફ્લો વર્ક કહેવાય, વેરી ઇઝી ડેફિનેશન. એન્ડ અધર ડેફિનેશન ઇઝ ફ્રોમ ધેટ ઇક્વેશન ઓફ ફ્લો વર્ક. નિરપેક્ષ દબાણ P, એબ્સોલ્યુટ પ્રેશર P અને સિસ્ટમના કદ ના ગુણાકારને તે સિસ્ટમનું ફ્લો વર્ક કહેવાય. હવે કાર્ય ફ્લો વર્ક તેનો પણ SI એકમ શું થશે? જૂલ. જે ઓકે, સ્પેસિફિક ફ્લો વર્કની વાત કરીએ આપણે. સ્પેસિફિક ફ્લો વર્ક. So specific flow work is the flow work per unit mass. So it will be P into V by M. Now V by M is the specific volume. So P into specific volume, it will be specific flow work and the unit of it will be joule per kg. તેનો એકમ શું થશે? joule per kg. Then next third secondary property is enthalpy. Enthalpy is denoted by capital H. તેને capital H વડે દર્શાવવામાં આવે છે. capital H is equal to U plus P into V. ખાસ યાદ રાખજો આ ઇક્વેશન. અને તેની વ્યાખ્યા છે આંતરિક ઉર્જા, સિસ્ટમની આંતરિક ઉર્જા અને તેના ફ્લો વર્કના સરવાળાને તે સિસ્ટમની એન્થાલ્પી કહેવાય. અને આ એન્થાલ્પી છે એ સિસ્ટમની અંદર રહેલો હીટ કન્ટેન્ટ દર્શાવે છે. અને એન્થાલ્પી છે એ આંતરિક ઉર્જા અને ફ્લો વર્કના સરવાળો છે. તેને આંતરિક ઉર્જા અને ફ્લો વર્કના સરવાળાને આપણે એન્થાલ્પી તરીકે ઓળખીએ છીએ. સો આંતરિક ઉર્જાનો એકમ જૂલ, ફ્લો વર્કનો એકમ જૂલ, તો એન્થાલ્પીનો એકમ પણ શું થશે? જૂલ. નાઉ સ્પેસિફિક એન્થાલ્પી તેને સ્મોલ h વડે દર્શાવવામાં આવે છે. અને એન્થાલ્પી પર યુનિટ માસ એકમ દળની સિસ્ટમની એન્થાલ્પી વિશિષ્ટ એન્થાલ્પી તરીકે ઓળખાય છે. તેનો એકમ જૂલ પર કેજી થશે. તે ઉપરાંત આપણે અહીંયા કેપિટલ H એટલે કેપિટલ U plus P into V divided by M. Small h is equal to, now small h is equal to U divided by M is specific internal energy, विशिष्ट आंतरिक ऊर्जा, plus P into V divided by M is P into small v. So specific enthalpy is summation of specific internal energy and specific flow work. Okay, so enthalpy and विशिष्ट enthalpy. Next, fourth derived property is entropy, and entropy is denoted by capital S. It is the measure of disorderness of the system.
ઓકે, ઇટ ઇઝ ધ મેઝર ઓફ ડિસઓર્ડરનેસ ઓફ ધી સિસ્ટમ. સિસ્ટમની અંદર રહેલી અવ્યવસ્થાનું માપ દર્શાવે છે. હવે આપણે જોઈએ કે એબ્સોલ્યુટ ઝીરો ટેમ્પરેચર. હવે એબ્સોલ્યુટ ઝીરો ટેમ્પરેચર આગળ પદાર્થના પરમાણુઓ છે 0 કેલ્વિન આગળ પદાર્થની અંદર રહેલા પરમાણુઓની ગતિ શૂન્ય થઈ જાય છે. તો ત્યારે એ સ્થિર હશે. દરેક પરમાણુ, દરેક પદાર્થની અંદર રહેલા પરમાણુઓ તે ટેમ્પરેચરે કેવા થઈ જશે? સ્થિર. તો ત્યારે એની અંદર કોઈ અવ્યવસ્થા હશે નહીં. તો આપણે એવું કહી શકીએ કે સિસ્ટમની અંદર રહેલા પરમાણુઓ 0 કેલ્વિન એટલે કે એબ્સોલ્યુટ ઝીરો ટેમ્પરેચર આગળ સિસ્ટમના પરમાણુઓ ખૂબ જ વ્યવસ્થિત રીતે ગોઠવાયેલા હશે અને પોતાની જગ્યાએ સ્થિર હશે. તો એબ્સોલ્યુટ ઝીરો ટેમ્પરેચરે એન્ટ્રોપી એટલે કે અવ્યવસ્થાનું જે માપ છે કેટલું થશે? 0, શૂન્ય. ઓકે, એબ્સોલ્યુટ ઝીરો ટેમ્પરેચરે અવ્યવસ્થાનું જે માપ છે કેટલું થઈ જાય? શૂન્ય. બરાબર. હવે સિસ્ટમની અંદર રહેલી અવ્યવસ્થા દર્શાવતો જે ગુણધર્મ છે તેને આપણે સિસ્ટમની એન્ટ્રોપી તરીકે ઓળખીએ છીએ. હવે વધારે ડિટેલમાં આપણે જે એન્ટ્રોપી વર્ડ છે એ સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક્સ ચેપ્ટર જ્યારે સ્ટડી કરીશું ત્યારે જોશું. અત્યારે તેના ચેન્જ વિશે વાત કરીએ કે કોઈ 1 થી 2 ચેન્જ ઇન એન્ટ્રોપી. ચેન્જ ઇન એન્ટ્રોપી જોઈએ આપણે S2 - S1. ચેન્જ ઇન એન્ટ્રોપી, એન્ટ્રોપીમાં થતો ફેરફાર ઇઝ ઇક્વલ ટુ 1 થી 2 પ્રોસેસ દરમિયાન dQ/T. ઓકે, આ તેનું ઇક્વેશન છે. આ તેનું ઇક્વેશન છે ચેન્જ ઓફ એન્ટ્રોપીનું ઇક્વેશન. 1 થી 2 ઇન્ટિગ્રેશનમાં પ્રોસેસ 1 to 2 લિમિટ dQ/T. ઓકે, જ્યાં Q છે એ dQ એટલે Q વડે શું દર્શાવવામાં આવે? ઉષ્મા. થર્મોડાયનેમિક્સમાં આપણે ઉષ્મા, હીટ જે છે એને Q વડે દર્શાવીએ છીએ. સો dQ મીન્સ ચેન્જ ઇન હીટ. ઓકે, હીટમાં થતો ફેરફાર, ઉષ્મામાં થતો ફેરફાર ડિવાઇડેડ બાય ટેમ્પરેચર. સો ઉષ્માનો એકમ જૂલ, ઉષ્માનો એકમ જૂલ ડિવાઇડેડ બાય ટેમ્પરેચર, ટેમ્પરેચરનો એકમ કેલ્વિન. સો જૂલ પર કેલ્વિન એ એન્ટ્રોપીનો એકમ થશે. જૂલ પર કેલ્વિન એ એન્ટ્રોપીનો એકમ થશે. સ્પેસિફિક એન્ટ્રોપી, આપણે સ્પેસિફિક એન્ટ્રોપીની વાત કરીએ તો સ્પેસિફિક એન્ટ્રોપી સ્મોલ s is equal to entropy of the system per unit mass. entropy of the system per unit mass. એકમ દળની સિસ્ટમની એન્ટ્રોપી છે એ સ્પેસિફિક એન્ટ્રોપી તરીકે ઓળખાય. તેનો એકમ શું થશે? તો કે સ્પેસિફિક એન્ટ્રોપીનો એકમ જૂલ પર કેલ્વિન અને છેદમાં માસ વડે ડિવાઇડ થાય એટલે જૂલ પર કેલ્વિન ઇન્ટુ કેજી ઓર જૂલ પર કેજી ઇન્ટુ કેલ્વિન. જૂલ પર કેજી ઇન્ટુ કેલ્વિન એ સ્પેસિફિક એન્ટ્રોપીનો એકમ થશે. નાઉ લાસ્ટ derived property fifth, specific heat. specific heat છે એ પણ C વડે દર્શાવવામાં આવે છે. સ્પેસિફિક હીટ છે એ કેપિટલ C વડે દર્શાવવામાં આવે છે. નાઉ વોટ ઇઝ સ્પેસિફિક હીટ? મીન્સ વિશિષ્ટ ઉષ્મા એટલે શું? વિશિષ્ટ ઉષ્મા એટલે શું? તો કે કોઈ પણ આપણે એક પાત્રની અંદર, કોઈ એક બોટલની અંદર વોટર ફિલ કરેલું છે. ઓકે, કોઈ એક પાત્રની અંદર વોટર ફિલ કરેલું છે. એ વોટરનું ટેમ્પરેચર એઝ્યુમ કરી લઈએ 50 ડિગ્રી સેલ્સિયસ છે. ઓકે, વોટરનું ટેમ્પરેચર 50 ડિગ્રી સેલ્સિયસ છે. હવે વોટરનું ટેમ્પરેચર, એ વોટર જે છે એ વોટરનું ટેમ્પરેચર 50 ડિગ્રી સેલ્સિયસમાંથી મારે 49 ડિગ્રી એટલે કે 1 ડિગ્રી ઘટાડવું છે અથવા તો એકમ વધારો કરવો છે. ઓકે, જે સિસ્ટમ છે એના ટેમ્પરેચરમાં એકમ ઘટાડો કરવો છે અથવા તો એકમ વધારો કરવો છે. એટલે કે 49 કરવું છે અથવા તો 51 કરવું છે. હવે જો મારે ટેમ્પરેચર 1 ડિગ્રી સેલ્સિયસ ઘટાડવું હશે તો તેની અંદરથી હીટ મારે શું કરવી પડશે? લઈ લેવી પડશે. કારણ કે ઉષ્મા લઈ લેવામાં આવે તો તેનું ટેમ્પરેચર ઘટશે અને જો એમાં 1 ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધારવું હશે તો એ વોટરને મારે હીટ આપવી પડશે. તો એ 1 ડિગ્રી સેલ્સિયસ ઘટાડવા માટે કે 1 ડિગ્રી સેલ્સિયસ વધારવા માટે લઈ લેવી પડતી કે આપવી પડતી ઉષ્મા સરખી હશે અને એ 1 ડિગ્રી સેલ્સિયસ તાપમાનનો ફેરફાર કરવા માટે 1 ડિગ્રી સેલ્સિયસ તાપમાનનો ફેરફાર કરવા માટે જે ઉષ્માનો ફેરફાર કરવો પડે કે વોટરને હીટમાં જે અમાઉન્ટ ઓફ હીટ તમારે આપવી પડે અથવા તો જે અમાઉન્ટ ઓફ હીટ તમારે એમાંથી લઈ લેવી પડે તો એ અમાઉન્ટ તે સિસ્ટમની સ્પેસિફિક હીટ તરીકે ઓળખાય. તે સિસ્ટમની સ્પેસિફિક હીટ તરીકે ઓળખાય. 1 યુનિટ માસ ધરાવતું વોટર હોય જેનું ટેમ્પરેચર 50 ડિગ્રી સેલ્સિયસ હોય, એનું ટેમ્પરેચરમાં તમારે 1 ડિગ્રી સેલ્સિયસ જેટલો ફેરફાર કરવો હોય તો તે 1 ડિગ્રી સેલ્સિયસ જેટલો ફેરફાર કરવા માટે તેમાં જે હીટનો ફેરફાર કરવો પડે તે અમાઉન્ટ ઓફ હીટ છે એ સ્પેસિફિક હીટ તરીકે ઓળખાય. તે અમાઉન્ટ ઓફ હીટ જે છે એ સ્પેસિફિક હીટ તરીકે ઓળખાય. આપણે અહીંયા સમજીએ તો dq ચેન્જ ઓફ હીટ ઇઝ ઇક્વલ ટુ mc dt. ઓકે, અહીંયા આપણે ડેલ્ટા q ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા mc ડેલ્ટા t. ઓકે, સો આના ઉપરથી અહીંયા જે સ્પેસિફિક c છે એ સ્પેસિફિક હીટ છે. સો c ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા q ડિવાઇડેડ બાય
m into delta t. સો આ ઇક્વેશન ઉપરથી ઇઝીલી તમે ડેફિનેશન બનાવી શકો, સ્પેસિફિક હીટની ડેફિનેશન. છેદમાં ડિનોમિનેટરમાં જે છે એ બંનેને એકમ કરી નાખો. ઓકે, તો જે ઉષ્માનો ફેરફાર કરવો પડે એને શું કહેવાય? સ્પેસિફિક હીટ. જો આ બંને એકમ હોય તો જે ઉષ્માનો ફેરફાર ડેલ્ટા ક્યુ એ સ્પેસિફિક હીટ થશે. બરાબર? સો આની વ્યાખ્યા આવે તો ખાસ વેરી ઇઝી એન્ડ ધીસ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડેફિનેશન. સો એકમ દળની સિસ્ટમના તાપમાનમાં એકમ ફેરફાર કરવા માટે એકમ દળની સિસ્ટમના તાપમાનમાં એકમ ફેરફાર કરવા માટે તે સિસ્ટમની ઉષ્મામાં જે ફેરફાર કરવો પડે તેને તે સિસ્ટમની સ્પેસિફિક હીટ C તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, એકમ દળની સિસ્ટમના તાપમાનમાં એકમ ફેરફાર કરવા માટે જે અમાઉન્ટ ઓફ હીટ તમારે ટ્રાન્સફર કરવી પડે તેને તે સિસ્ટમની સ્પેસિફિક હીટ તરીકે ઓળખવામાં આવે છે. તેનો એકમની વાત કરીએ તો Q એટલે હીટ, એનો એકમ જૂલ ડિવાઇડેડ બાય માસ kg ઇન્ટુ ટેમ્પરેચર કેલ્વિન. સો જૂલ પર kg કેલ્વિન એ સ્પેસિફિક હીટનો એકમ થશે. નાઉ નેક્સ્ટ ઇઝ ટ્રાન્સપોર્ટ પ્રોપર્ટીઝ. ટ્રાન્સપોર્ટ પ્રોપર્ટીઝ વિશે વાત કરીએ તો ટ્રાન્સપોર્ટ પ્રોપર્ટીઝ આર ધ પ્રોપર્ટીઝ એસોસિએટેડ વિથ ટ્રાન્સપોર્ટ ફિનોમિના. ઓકે, ટ્રાન્સપોર્ટ ફિનોમિના સાથે, ટ્રાન્સપોર્ટેશન સાથે, કોઈ પણ વહન પ્રક્રિયા સાથે સંકળાયેલા જે ગુણધર્મ છે તે આપણે ટ્રાન્સપોર્ટ પ્રોપર્ટીઝ તરીકે ઓળખીએ છીએ. એક્ઝામ્પલ તરીકે આપણે જોઈએ તો વિસ્કોસિટી, જે તમે ફ્લુઇડ મિકેનિક્સ FMHM સબ્જેક્ટ જે તમારો છે તેમાં અભ્યાસ કરી ગયા, તો વિસ્કોસિટી જે છે એ ફ્લુઇડની ફ્લો પ્રક્રિયા સાથે સંકળાયેલ છે. તો વિસ્કોસિટી છે એ એક પ્રકારની ટ્રાન્સપોર્ટ પ્રોપર્ટી કહેવાય. આપણે આપણા સબ્જેક્ટમાં થર્મલ કન્ડક્ટિવિટી કે વિશે અભ્યાસ કરીશું. તો આ થર્મલ કન્ડક્ટિવિટી જે છે એ હીટ ટ્રાન્સફરનો અચળાંક છે અને જે હીટના ફ્લો સાથે એટલે કે ઉષ્માની વહન પ્રક્રિયા સાથે સંકળાયેલ છે. તો આ થર્મલ કન્ડક્ટિવિટી ગુણધર્મ છે, જે પ્રોપર્ટી છે એ પણ એક પ્રકારની ટ્રાન્સપોર્ટ પ્રોપર્ટી કહેવાય. સો વિસ્કોસિટી અને થર્મલ કન્ડક્ટિવિટી જેવા એવા ગુણધર્મો કે જે વહન પ્રક્રિયા સાથે સંકળાયેલા હોય તે ટ્રાન્સપોર્ટ પ્રોપર્ટી તરીકે ઓળખાય છે. નાઉ લાસ્ટ ડી, composite properties. Composite properties are the properties which depends upon both system and surrounding. Okay, system અને surrounding બંને સાથે સંકળાયેલી હોય, જે બંને સાથે સંકળાયેલી હોય, સિસ્ટમ અને સરાઉન્ડિંગ બંને ઉપર આધારિત હોય તેવા ગુણધર્મો જે છે એ કોમ્પોઝિટ પ્રોપર્ટીઝ તરીકે ઓળખાય છે. ઓકે, કોમ્પોઝિટ પ્રોપર્ટીમાં આપણે એક એક્ઝામ્પલ જોઈએ તો અવેલેબિલિટી ઓર એક્સર્જી, availability of the system or exergy of the system. Now what is availability or exergy? So maximum useful work that can be done by system for given state of surrounding. Okay, આપેલા સરાઉન્ડિંગ માટે સિસ્ટમ દ્વારા જેટલું મેક્સિમમ વર્ક છે એ જેટલું મેક્સિમમ ઉપયોગી વર્ક છે એ થઈ શકે એ સિસ્ટમની અવેલેબિલિટી એક્સર્જી તરીકે ઓળખાય છે. ઓકે, મેક્સિમમ યુઝફુલ વર્ક જે સિસ્ટમ આપી શકે આપેલી સરાઉન્ડિંગની અવસ્થા માટે, આપેલી સરાઉન્ડિંગની પરિસ્થિતિ માટે જે મેક્સિમમ યુઝફુલ વર્ક આપણને સિસ્ટમ આપી શકે તે અવેલેબિલિટી અથવા તો સિસ્ટમની એક્સર્જી તરીકે ઓળખાય છે. હવે જો સિસ્ટમ અને સરાઉન્ડિંગ વચ્ચે કોઈ અનબેલેન્સ ન હોય, સિસ્ટમ અને સરાઉન્ડિંગ છે એની વચ્ચે કોઈ અનબેલેન્સ ન હોય અને સિસ્ટમ અને સરાઉન્ડિંગ છે એ એઝ અ એક્ઝામ્પલ ઇક્વિલિબ્રિયમમાં છે, સંતુલનમાં છે બંને, તો જો એ બંને સંતુલનમાં હશે તો સિસ્ટમ અને સરાઉન્ડિંગ વચ્ચે કાંઈ ઇન્ટરેક્શન થશે નહીં. તેને સિસ્ટમનું ડેડ સ્ટેટ પણ કહેવાય. ઓકે, તો સિસ્ટમ અને સરાઉન્ડિંગ જો વચ્ચે કાંઈ અનબેલેન્સ નહીં હોય, ઓકે, તો તેની પરિસ્થિતિમાં તેની વચ્ચે જો સંતુલન હશે, તેની વચ્ચે કાંઈ અનબેલેન્સ નહીં હોય તો તેવી પરિસ્થિતિમાં જે અવેલેબિલિટી એટલે કે જે વર્ક છે એ પોસિબલ નથી. સિસ્ટમ અને સરાઉન્ડિંગ વચ્ચે સંતુલન છે તો કોઈ પણ પ્રકારનું કાર્ય અથવા તો સિસ્ટમના ગુણધર્મમાં કંઈ ફેરફાર થવાનો નથી, તો કંઈ પણ પ્રકારનું કાર્ય આપણને મળશે નહીં. તો એવી પરિસ્થિતિમાં સિસ્ટમની અવેલેબિલિટી અથવા તો એક્સર્જી કેટલી થશે? 0 થશે. સો આ લેક્ચરમાં આપણે જુદી જુદી થર્મોડાયનેમિક પ્રોપર્ટીઝ જોઈ ગયા, બેઝિક પ્રોપર્ટીઝ જેમાં માસ, ટેમ્પરેચર, વોલ્યુમ, ડેન્સિટી વગેરે, એન્ડ ડિરાઇવ્ડ પ્રોપર્ટીઝ, ઇન્ટરનલ એનર્જી, ફ્લો વર્ક, એન્થાલ્પી, એન્ટ્રોપી, સ્પેસિફિક હીટ, then transport properties like viscosity, thermal conductivity and composite properties like availability. Thank you.